ઇન્ડિયાના પ્રાઇસ કહી દો ભાઈ, ઇન્ડિયાના કેટલા રૂપિયા થાય? ઇન્ડિયાના લગભગ 19,000 રૂપિયા થાય. 19,000 રૂપિયા? હા. ઓહો, ખાલી અમારા જમવાનું બિલ થયું છે 19,000 રૂપિયા. અને તારીખે બતાવી દો, કોઈને એમ ના થાય કે ભાઈ 24/10 અને 24/10. હા ઓલું આવા કાઢો જ્યુસર 100 ને કેટલા રૂપિયા હતા? 114 રૂપિયા. ગુડ મોર્નિંગ, નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. અત્યારે રાત પડી ગઈ છે અને જોરદાર સારું મજાનું મસ્ત ખાવાનું હોય ને એટલે મારે છે ને ભાઈ ગોવિંદભાઈને પૂછવું પડે, જીતુભાઈને પૂછવું પડે. તો જીતુભાઈ, આપણે લેબિનસ ફૂડ હોય એ કંઈક બેસ્ટ ખાવું હોય તો કંઈક તમે કંઈક નવી જગ્યા ગોતી આવ્યા છે. આપણે અરુઝ દમાસ તો ખાધું હતું, હવે એનાથી કંઈક બેસ્ટ, એનાથી એક સ્ટેપ ઉપર આપણે આવ્યા છીએ. એનાથી એક સ્ટેપ ઉપર સફાદી એટલે લેબનીઝ ફૂડમાં નંબર 1. શું વાત? અને પાછું અહીંનું તમે લોકેશન તો જોવો જ છો, એક્સ્ટ્રા ઓર્ડિનરી. આમાં કોઈ એટલાન્ટિસ ધ પામ અને આ સી વ્યૂ જેને કહેવાય ને આપણે શું કહેવાય, ક્રિક ક્રિક છે. હા, મેનમેડ ક્રિક. અને અહીંયા તમને કોઈ ટુરિસ્ટ જોવા નહીં મળે. અહીંયા લોકલ લોકો જાય કાં તો આજુબાજુના લોકો સ્પેશિયલ આવશે, બાકી ટુરિસ્ટ પોઈન્ટ વાળું નથી. ટુરિસ્ટ પોઈન્ટ નથી, ભીડ ભાડ વાળી નથી, આમ શાંતિ વાળી જગ્યા. રેસ્ટોરન્ટ વધારે છે અહીંયા. અચ્છા, હા, એટલે બધા રેસ્ટોરન્ટ સાંજે ફાઉન્ટેન શો થાય છે. ફાઉન્ટેન શો બી થાય છે. આવ્યું ક્યાં? આ પામ જુમેરામાં. પામ જુમેરામાં, એટલાન્ટિસની બિલકુલ સામે. હા, અને અલ સફીદ અલ સફાદી સફાદી છે. અને હવે અંદર જાશું, આજે મસ્ત મસ્ત ખાશું. મંગાવશું તો કંઈક આમાં નવું મંગાવશું કે પછી હા મંગાવવાનું, અમુસ કબૂસ પીતુસ ફલાફર જાતર? હા, એ બધું જ વસ્તુ છે પણ ક્વોલિટી છે ફૂડમાં આપણે જે ખાવાનું હોય ને એમાં એ જ છે, તમે જે બધા નામ લીધા પણ અમુક ડીશ આવે છે કે જે આ નવી છે, વોલનટ થી બનેલી હોય, અખરોટ થી બનેલી હોય ને એવી બધી આવે છે. અને મુત્તબલ જે આપણે ઓલો રીંગણાનો ઓરો, સફેદ ઓરો, એ બી આપણે આજે ટેસ્ટ કરશું અહીંયા. આ તો છે વધારે એટલે આપણે મંગાવશું અલગ અલગ વધારે. અને ફ્રાય પોટેટો તમે ખાજો. ફ્રાય પોટેટો? હા, જબરજસ્ત. તળેલા બટેકા? હા, તળેલા બટેકા. આપણે અરુઝ દમાસ્કસમાં ખાતા હતા. આના અલગ છે. એવું છે? હા, જાય આપણે. ચાલો ટ્રાય કરી. આપણે ઉપર બેવાનું નીચે બેવાનું? ઉપર બેસીએ ભાઈ. ઉપર જ બેસાય. મજા આવશે ને? અરે મજા જ આવે ને. અમારા ભાઈ આજે કંઈક નવું ખાવાના છે. અમરેલી ખોલ નાખી ને. ચાલે દોડે ને. ભાઈ તમે શું ભાવે? અરેબિક ફૂડ થી જ પ્રેમ, એટલે કઈ બી હોય બધું જ ચાલે. મને બહુ ખરેખર રિયલમાં મને આમ એટલો પ્રેમ લવ થઈ ગયો છે. પહેલા ફર્સ્ટ ટાઈમ આવતા નતું ભાવતું. અમારે કેવું છે, મહિનામાં 2 વાર આ ન મળે ને અમૂસ એટલે મજા જ ના આવે. મજા જ આવે. આમાં પેટ બોલવા માંડે કે ભાઈ ખુબૂસ દાન. હમણાં ભાભીએ તો મસ્તીનું ખવડાવ્યું, ખબૂસ હતું ને એને તળીને ખવડાવ્યું. હા, એ સવારે એટલું જોરદાર લાગે યાર. વાત તળેલી રોટલી આપણે ખાતા હતા ને, પણ એના કરતા ડિફરન્ટ પાછું. અરે બહુ મસ્ત થયું, એ તો મજા જ આવી. જાય આપણે. ગોવિંદભાઈ, આ લોકોનું કિચન આ એકદમ એ જો અહીંયા ખબૂસ ને બધું બનશે ને અહીંયા? હા, અહીંયા ખબૂસ નહીં બનાવો જો અંદર. હા, એવું ઓલું હોય છે નહીં. પહેલા હોય આ દેખાડી દઉં. જો આ ઓર્ડર છે, શેનો છે? કંઈક છે, સલાડ છે, ફતુશ સલાડ છે, સ્વીટ છે, બધી સ્વીટ છે બધી. વોટ ઇઝ ધીસ નેમ? રસદલ બનાત, કદાચ ફ્રી. રસદલ બનાત. રઝનલ બનાત. Yes. And this name? Kunafa. Kunafa. okay. Kunafa. Good. Yeah, this is Arabic food. Kataif asafiri, halawa bil jibin, date badi. Date puri. Okay. Welcome. ઓકે. પણ ઘણું બધું અહીં ક્લીન કેટલું, ચોખ્ખું કેટલું છે. એકદમ નેક્સ્ટ લેવલનું જ છે ભાઈ. નેક્સ્ટ લેવલનું ભાઈ. આ અહીંયા જે હમૂસ ને બધું અહીંયા જ બનશે. હલો, હમૂસ છે ને? હમૂસ Almost Beiruti. બેરુતી. Yes. ઓકે. જો વચ્ચે ઓલી ગાર્લિક ચટણી તો હશે ને? હા, ગાર્લિક ચટણી, ચીલી અને પેસ્ટ, ફીતુસ, ઓલો ફતુશ. ફતુશ છે ને? ફતુશ. હા, આ ઓલિવ. ઓલિવ. યસ. ફતુશ. ખબૂસ. Yes. યસ. ખબૂસના પૈસા ના લઈએ ને? ફ્રી. ફ્રી. અને પાછું ગરમ. ગરમ. યસ. તો ચાલો, સર્વિસમાં તો આ લોકોની યાર કોઈ ના લાગે યાર. આપણે જવાના છે ઉપર અને મસ્ત વ્યૂ આવશે અને આ બહુ મસ્ત લાગે છે આખી. આનું એમ્બિશન જ જોરદાર છે ભાઈ, નેક્સ્ટ લેવલે. હા, લેબનીઝ ફૂડ બહુ કોસ્ટલી નથી હોતું નહીં ભાઈ? બહુ એટલું કોસ્ટલી નથી. અને તમે આને ખાધા પછી અડધો કલાક પછી તમને એમ ના લાગે કે ખાધું છે. ભૂખ લાગી જાય. એટલું લાઈટ છે. બોલો, આ પ્લાસ્ટિકનું ઝાડ છે. હા, વેજીટેરિયન છે
એટલે જે કંઈ આવશે એ બધું વેજીટેરિયન આવશે. વેજ પ્યોર વેજ. હા એને હું મંગાવું છું ઓનિયન ગાર્લિક વગરનું પણ. હા ઓનિયન ગાર્લિક વગરનું બાજુ. અને આપણે જોયું નીચે કિચનમાં વેજનું બી આખું અલગ જ છે. રાઈટ. એમાં કોઈ મિક્સિંગ એવું કંઈ નહીં હોતું. ના હોય. એટલે તમે દુબઈમાં જઈ રહ્યા છો તો આ બધી વસ્તુ અલગ અલગ હોય છે. અલગ અહીંયા તો ખાસ. અહીંયા તો ખાસ. બીજા બધાને નથી ખબર આપણને, પણ અહીંયા તો ખાસ. અત્યારે આપણે છાશ મંગાવી છે અને એક આવા કાઢો વોટરમેલન. હા That's right. One here, one there. અવાકાડોમાં આ લોકો શું નાખ્યું છે? સ્ટ્રોબેરી નાખી છે, આઈસ્ક્રીમ છે, આઈસ્ક્રીમ ને ક્રીમ ઘણું છે, બધું અલગ અલગ નાખ્યું છે. હની પિસ્તા આમ પીવા જેવું હની વાળું નાખ્યું છે. હની છે, ડ્રાયફ્રૂટ છે, સ્ટ્રોબેરી છે. બદામ પિસ્તા ને બધું આખું સ્પેશિયલ છે. પાઇનટ્સ. યસ. કહેલું મલાકા કબીર એટલે મોટી ચમચી. મોટી ચમચી. તમને આવડે બધું બોલતા? યસ. બોલો ને કે આનો ખબૂસ બહુ ના પૈસા લ્યો કે નહીં? Anta تاخذ فلوس مع لسان خبز والهمس ولا بلاش هذا؟ شو؟ هذا كله بلاش هذا. بلاش هذا. شكرا. ગજબ બોલો યાર આ તો યાર. Thank you. કંઈક બોલો તો બાજુ કંઈક એ શું ખાવાનું સારું સારું તમારે એની ભાષામાં બોલો. આમાં ચડાવું એમને બોલો ને હાથમાં રાખી. ઓકે આપણે અત્યારે જે મંગાવ્યું છે હમુસ કુબુસ છે, બેરુતી છે, આ બેઝિકલી અરેબિક જ છે, પણ હું જે વાત કરું છું અરેબિક લેંગ્વેજમાં વાત કરું છું. એટલે હમુસ કુબુસ એટલે એમાં કંઈ બીજું અલગ નથી આવતું. એને કોઈક સાથે વાત કરીએ એટલે મેં હમણાં આ ભાઈને પૂછ્યું કે આ બધું મફત છે કે એના પૈસા લેશો? તો એ હસતા હસતા ચટણી આવશે કે નથી આવશે? ઇસ્ટિયલ પેસ્ટ થાકા ગાર્લિક આપણે યસ આઈવી garlic paste okay and علشان الشيلي كمان كله اثنين شكرا thank you. આ ક્યાંથી આવી ભાઈ? રિયાંગભાઈ આ તો ખતરનાક બોલે યાર. એમને બહુ બધી લેંગ્વેજ આવડે, ફ્રેન્ચ બી આવડે છે એમને પાકી. ફ્રેન્ચમાં ગયો તો આજે બધું. ફ્રેન્ચમાં આ બધું એને ન સમજાય, પણ આપણે એવું આપણે એવું કે હા ટેલેન્ટ તમારો દેખાવા. je vais une plat de hummus au couscous, એટલે મારે એક પ્લેટ હમૂસ ને કુબૂસ જોઈએ છે. હવે આ લોકોની ભાષામાં થોડુંક બોલી નાખો. આ ફલાફલ ને બધું જે જો યાર. આ બધું એ જ ભાષા છે, ફલાફલમાં ને એનો કંઈ અલગ નથી. અત્યારે આપણે શું મંગાવ્યું હાલો બોલી જાઓ. આ હમૂસ છે, ઓકે. આ ફલાફલ પ્લેટર છે, ધીસ વન ઇઝ ફલાફલ પ્લેટર. પછી આ બેરુતી, આ ફતુશ છે, ઓકે. આ ફતુશ છે, આ બેરુતી છે, ધીસ વન ઇઝ બેરુતી. આ કુબૂસ છે, આ કુબૂસ છે. પોટેટો ફ્રાય પોટેટો આ રે અહીંયા બી ફ્રાય પોટેટો. આ જે ચીઝ છે અલુમી ચીઝ અલુમી ચીઝ. હા, વેજીટેરિયન છે. વેજીટેરિયન, 100% વેજીટેરિયન, બરી કહેવાય એને. કાઇન્ડ ઓફ બરી. ડિફરન્ટ ખાવું હોય ને તમારે પહેલી વખત ખાવ તો તમને કંઈક મગજમાં નહીં બે, પણ ખાવાની મજા કંઈક અલગ છે. જે લોકો અહીંયા બહુ જ ખાવાનું અને પીવાનું પસંદ કરતા હોય છે. બહુ હેલ્ધી હોય છે. વાહ. અહીંયા આ લોકો શુગર નથી એડ કરી આની અંદર છે ને હની એડ કર્યું છે સ્વીટ માટે. સુપર યાર. દાલવડા આવાકાડો છે, વ્હાઈટ ક્રીમ છે, પછી ઉપર સ્ટ્રોબેરી મૂકી દીધી છે અને ઓલું કયું કીધું તમે? ઓલું પાઇનટ્સ છે. મને ફલાફલ બહુ આવે, જે કાઇન્ડ ઓફ આપણે શું કહેવાય દાળવડા. અમદાવાદના દાળવડા તમે સમજી લ્યો. અને એને ખરેખર જે ખાવાની છે ને એને તાહીની કે તાહીનભાઈ તાહીના જે તલની ચટણીથી બનાવવામાં આવે. આ ટેસ્ટ અલગ છે. આ બેરુતી છે, મારા ફેવરેટ છે. ખુદ મંગાવી અને મને જ રાખજો. એની સાથે છે ને વિનેગરવાળા મરચાં. હા, એ રોટલી આ હમૂસ એની સાથે ખબૂસ. વિનેગરવાળા મરચાં એની અંદર જે વિનેગર નીકળે કયો ખબૂસ કયો બહુ જ મસ્ત લાગે. લાવો તો ખબૂસ. જો આ ખબૂસ છે, આની આ રોટલી. રેડિશ કહેવાય. હવે આપણે છે ને જેટલું ખવાય એટલું અલગ અલગ લેતા જાય. ગોવિંદભાઈ આ ચણાની જે પેસ્ટ છે, કાબુલી ચણા. કાબુલી ચણાથી જ બનાવ્યા હમૂસ. હા,
પહેલાં ફર્સ્ટ ટાઈમ તો મને ભાવતું નહોતું, પછી તો એટલી મજા આવી ગઈ આ કે ખાતા જ રહ્યા. પેલું આખું છે તમારું છે પિત્તુસમાં આ ફતુસ છે ને, અને શું કહેવાય ભૂલાઈ જાય નામ બહુ બધા. ફતુસ. એક સલાડ છે, એની ઉપર જે ખબૂસ આવે ને ખબૂસ, એને તળેલા ઉપર નાખે ક્રિસ્પી કરવા માટે, બહુ જ ફાઇન લાગે. એટલું ચોખ્ખાઈનું ધ્યાન રાખે, તમે જે વસ્તુ ખાવાના છે ને એને લોકો ટચ ના કરી શકે. ના કશું મિક્સ નહીં કરવાનું, અલગ અલગ જ બહુ મજા આવી ભાઈ. જમી લીધું, ખરેખર બહુ મજા આવી ગઈ. અને આજે અલગ અલગ આપણે ડિફરન્ટ ફૂડ ટેસ્ટ કર્યો. હવે વાત રહી છે બિલની, તો ભાઈ જીતુભાઈ બિલ કહી દો, કારણ કે લોકોને ઇન્ટરેસ્ટ હોય છે બિલમાં, પણ આપણે બિલ કહેતા નથી, પણ આજે આપણે બિલ બતાવી દઈએ. બિલનું ટોટલ છે 782 દિરામ. 782 આયાના. આયના તો તમારે સસ્તા કહેવાય ને. સસ્તા તો ન કહેવાય. 7 જણા છીએ ને, ક્યારેક ક્યારેક આવવાનું હોય આવી જગ્યા, એટલે વાંધો નથી. બાકી એટલે એક જણાના 100 રૂપિયા ભાગે. હા, બાકી અઠવાડિયામાં એક વખત ના આવાય, મહિનામાં એક વખત ફેમિલી સાથે નીકળ્યા હોય બહાર તો ચાલે એમ. તો ઇન્ડિયાના પ્રાઇસ કહી દો ભાઈ, ઇન્ડિયાના કેટલા રૂપિયા થાય? ઇન્ડિયાના લગભગ 19,000 રૂપિયા થાય. 19,000 રૂપિયા? હા. ઓહો, ખાલી અમારા જમવાનું બિલ થયું છે 19,000 રૂપિયા. અને તારીખે બતાવી દે, કોઈને એમ ના થાય કે ભાઈ 24/10 અને 24/10. હા, ઓલું આવા કાઢો જ્યુસ 100 ને કેટલા રૂપિયા હતા? 114 રૂપિયા. એટલે કેટલા 2200 રૂપિયાનું? હા, 2200 ઉપર થયું ને. અવાકાડો જ્યુસ આર્યું 114. હા, એટલે 11 દુ 22 ને 11 ચોકુ 44, એટલે 2650 ની આસપાસ. 2650 રૂપિયાનું ભાઈ તમે આવા કાઢો જ્યુસ પીધું. 27. ચાલો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ બાપુ. હવે અમે જવાના છે, આના પછી કદાચ એક વિડીયો આવશે પરેજિયા સોનીની નવરાત્રિમાં આપણે જવાના છે. તો ખાસ તમને ખાસ ગેસ્ટ અપિયરન્સ માટે ઇન્વાઇટ કર્યા છે કમલેશ મોદીને. એકવાર તો જઈ આવ્યા છે, પણ અમુક વ્યક્તિઓને મળવાનું બાકી રહી ગયું હતું કે ભાઈ તમે અમને નથી મળ્યા, એટલે ખાસ કે મળવા માટે આજે આવજો. એટલે આપણે હવે જાશું ત્યાં, ડાયરેક્ટ ત્યાં જશું અહીંથી. ઓકે, ચલો.